ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। जय सदगुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरये। नष्टप्रायेषु भद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भगवत्सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी। ભક્તિર્ભવતિ નૈષ્ઠિકે। બહુ સામાન્ય વાત નથી આ નૈષ્ઠિકી ભક્તિ થવી અલભ્ય છે, મનુષ્ય જીવનનું ચરમ લક્ષ્ય છે અને એ આપણને માત્ર ને માત્ર ભાગવતમનું સેવન કરવા માત્રથી મળી જાય છે. અધરવાઇઝ યોગીઓ મુનિઓ જ્ઞાનીઓ બહુ બધું મહેનત કરે છે છતાંય જન્મો જન્મથી સફળ નથી થતા. એ માત્ર શ્રીમદ ભાગવતમની સેવા કરવાથી થાય છે, ભક્ત ભાગવતની સેવા કરવાથી થાય છે અને સ્વાભાવિક રીતે અભદ્ર તો દૂર થાય, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. રાઈટ, ઇટ ઇઝ વેરી નેચરલ એન્ડ નોર્મલ. બહુ સરસ. જોતો તો બહુ સરસ એક મને શ્લોક મળ્યો. આઈ જસ્ટ વોન્ટેડ ટુ હાઇલાઇટ ટુ યુ. હા, ધીસ ઇઝ વન્ડરફુલ. જસ્ટ લેટ મી શેર before we start Bhagavatam. गृहस्थों के सदाचार.
બહુ સરસ. ગૃહે સ્વવસ્થિતો રાજન ક્રિયા કુર્વન્યથોચિતઃ વાસુદેવાર્પણમ સાક્ષાત ઉપાસિત મહામુનિન. શ્રીમદ ભાગવતમ 7.14.2 અનુવાદ. નારદ મુનિએ યુધિષ્ઠિર મહારાજને પ્રશ્નનો ઉત્તર આપતા આપતા કહ્યું કે હે રાજન, જે લોકો ગૃહસ્થ છે તેમણે પોતાની જીવિકા એટલે કે જે કંઈ પણ આપણે કમાવા માટે જરૂર પડે એને મેળવવા માટે કાર્ય કરવું જોઈએ. અને કર્મોનું જે ફળ આવે, મતલબ કે જે આપણે કમાઈએ તે ધંધાથી, નોકરીથી કે કોઈ પણ રીતે મે બી આપણને પૂર્વજો તરફથી મળે, તો આ ફળ સ્વયં ભોગવવાનો પ્રયાસ ન કરવો અને આ ફળોને વાસુદેવ કૃષ્ણને અર્પિત કરવો જોઈએ. અને આ રીતે જીવનમાં વાસુદેવ શ્રી કૃષ્ણને કેવી રીતે પ્રસન્ન કરી શકાય એને ભગવત ભક્તના સંગમાં આપણે શીખવું જોઈએ. રાઈટ? એટલે એવા ભક્તોના સંગમાં રહીએ કે આપણે કેવી રીતે શ્રી કૃષ્ણજીને ખુશ કરી શકીએ. ધેટ વી હેવ ટુ સી. બહુ સરસ શ્લોક છે. એટલે જે કંઈ પણ આવે છે આપણને એમ લાગે છે કે મારી પાસે આવે છે એટલે મારે આ જલ્દી એને યુઝ કરવું જોઈએ. જેમ જેમ આવે એમ વાપરો અને મજા કરો. રાઈટ? ઓર મારી નેક્સ્ટ જનરેશન માટે રાખી જવું. નેક્સ્ટ ટુ નેક્સ્ટ, રાઈટ? ધેર ઇઝ નો એન્ડ ટુ ઇટ. પણ અહીંયા આગળ બહુ ક્લિયરલી લખ્યું છે કે કર્મોનું ફળ સ્વયં ભોગવવાનો પ્રયાસ ન કરીને આ ફળોને વાસુદેવ શ્રી કૃષ્ણને અર્પણ કરવા જોઈએ. સો ઇટ્સ અમેઝિંગ થિંગ. અને દેટ્સ વાય આઈ કીપ રિક્વેસ્ટિંગ ઓલ ઓફ યુ to at least start with Sudama Seva, right? Small Sudama Seva. It's not, I mean, બધું જ સ્લોલી આપણો પ્રોગ્રેસ, સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ એટલો ફાસ્ટ કરે છે. સો ન કર્યું હોય તો સ્ટાર્ટ કરવું, ને કર્યું હોય તો પ્લીઝ ટેલ અધર્સ ટુ ડુ ધેટ. પીપલ વિલ ટ્રાન્સફોર્મ લાઈક એનીથિંગ. 45મા શ્લોકમાં પ્રભુ આપણે બોલવાનો હજી કોઈને બાકી હોય તો બોલાવી શકાય છે. રાઈટ અમરીશ પ્રભુ? હા પ્રભુ. તાંબાડમિત્યુપામંત્ર પ્રવિશ્ય ગજસ્થાવયમ. પ્રિયશ્ચ સ્વપુરમ યાસ્યન પ્રેમણા રાજ્ઞા નિવારિતઃ. બહુ ઈચ્છા થાય છે પણ લેટેસ્ટ somebody else should start. જેમને ગઈકાલે ના ગવડાવ્યું હોય એવા પ્રભુજી પહેલા, અને ફોલોડ બાય માતાજી. તાંબાડમિત્યુપામંત્ર્ય પ્રવિશ્ય ગજસાહ્યમ. તાંબાડમિત્યુપામંત્ર્ય પ્રવિશ્ય ગજસાહ્યમ. પ્રિયશ્ચ સ્વપુરમ યાસ્યન પ્રેમ્ણા રાજ્ઞા નિવારિતઃ. પ્રભુજીસ માંથી કોઈને બાકી છે હજી તો પ્રભુજીસ પહેલા લેટ પ્રભુજીસ કમ્પ્લીટ, ફોલોડ બાય માતાજીસ. ઓકે, તો વિલાસ પ્રભુએ ગાયું, હવે બીજા કોઈને જેમણે ના ગાયું હોય ગઈકાલે. બહુ સરસ શ્લોક છે, અઘરો છે. આઈ એગ્રી વિથ યુ. બટ યસ, એક જ મિનિટ માતાજી, લેટ અસ સી. સો આઈ થિંક બધાએ ગાઈ લીધું હતું. ઓકે, ચાલો માતાજીથી સ્ટાર્ટ કરીશું. યસ બિંદી માતાજી, તમે ગઈકાલે ગવડાયો તો આ તો નહીં, અધરવાઇઝ યુ કેન લીડ ઇટ. ચાલો. યસ. તાંબાડમિત્યુપામંત્ર્ય પ્રવિશ્ય ગજસાવયમ. તાંબાડમિત્યુપામંત્ર્ય પ્રવિશ્ય ગજસાવયમ. પ્રિયશ્ચ સ્વપુરમ યાસ્યન પ્રેમ્ણા રાજ્ઞા નિવારિતઃ. સ્ત્રિયશ્ચ સ્વપુરમ યાસ્યન પ્રેમ્ણા રાજ્ઞા નિવારિતઃ. બીજી પંક્તિનો રાગ અલગ છે. અને શોભાબેન ગુર્જર માતાજી આવી ગયા છે. હરે કૃષ્ણ પ્રભુજી, હરે દંડવત કૃષ્ણ. પ્રણામ. થઈ ગયો પ્રસંગ તમારો સક્સેસફુલ? હા, બધું પૂરું થઈ ગયું. ચાલો ચાલો ગવડાવો.
હા, પ્રભુપાદના રાગમાં તાંબાટમિત્યુપામંત્ર્ય પ્રવિશ્ય ગજ સાવયમ. સ્ત્રિયશ્ચ સ્વપુરં યાસ્યન પ્રેમણા રાજ્ઞા નિવારિતઃ. તાંબાઢમિત્યુપામંત્ર્ય પ્રવિશ્ય ગજ સાયમ. સ્ત્રિયશ્ચ સ્વપુરં યાસ્યન પ્રેમણા રાજ્ઞા નિવારિતઃ. તાંબાઢમ ઇત્યુપામંત્ર્ય પ્રવિશ્ય ગજસાહ્વયમ. સ્ત્રિયશ્ચ સ્વપુરં યાસ્યન પ્રેમ્ણા રાજ્ઞા નિવારિતઃ. બધાનો વારો આવી ગયો છે. હરે કૃષ્ણ. હા હા, હરે કૃષ્ણ અલ્પા માતાજી. તાંબાઢમિત્યુપામંત. યસ પ્રભુજી, અવાજ આવી રહી છે મારો? આવે છે લાઉડ એન્ડ ક્લિયર. ઓકે પ્રભુજી. તાંબાઢમિત્યુપામંત્ર્ય પ્રવિશ્ય ગજસાહ્વયમ. સ્ત્રિયશ્ચ સ્વપુરં યાસ્યન પ્રેમ્ણા રાજ્ઞા નિવારિતઃ. I think we are done. ચાલો હવે આને આપણે શબ્દાર્થ વાંચીએ. પ્રભુપાદ શબ્દાર્થ છે ને એ ઘણીવાર ચેન્જ કરે છે. ગઈકાલે પણ તમે ઓબ્ઝર્વ કર્યું હોય તો એક જ શબ્દનો અર્થ જ્યારે શ્લોકના સંદર્ભમાં જરૂર હોય તો એને અલગ રીતે પણ એને વર્ણવે છે, રાઈટ. અને કુંતી મહારાણીની પ્રાર્થનાઓ પછીની ઘટનાઓનું વર્ણન છે. હા, બહુ સરસ. હવે આપણે લગભગ આ અધ્યાયના અંતમાં આવી ગયા છીએ. લગભગ વી આર એન્ડિંગ ધીસ ચેપ્ટર. ઓકે, ભાગવત, શ્રીમદ ભાગવત ગુજરાતી. ઓકે, અમરીશ પ્રભુની એક સેવા સરસ છે કે અમને એ જે એના ફોટોગ્રાફ્સ મૂકી દે છે, એટલે દેટ હેલ્પ્સ ટુ કોઈને પણ એડવાન્સમાં તૈયારી કરવી હોય તો કરી શકે છે. તામ તે બધા, બાઢમ સ્વીકારીને, ઇતિ આમ, ઉપામંત્ર્ય પછી જણાવ્યું, પ્રવિશ્ય પ્રવેશીને, ગજ સાહવયમ હસ્તિનાપુરનો રાજમહેલ. એકચ્યુઅલી આપણે જયારે ગવડાવતા હોઈએ ને ત્યારે આપણને ડાઉટ લાગે ને કે આને સહાયમ બોલવાનું છે, કેવી રીતે બોલવાનું છે, તો નીચે શબ્દાર્થ જોઈ લેવાનું. ધેન વી મેક ઇટ વેરી ક્લિયર. સ્ત્રીય ચ, બીજી સ્ત્રીઓ. સ્વપુરમ, પોતાનું રહેઠાણ. યાસ્યન, જતી વેળાએ. પ્રેમણા, પ્રેમથી. રાજ્ઞા, રાજા દ્વારા. નિવારિતઃ, રોકાયા હતા. અનુવાદ: આમ શ્રીમતી કુંતી દેવીની પ્રાર્થનાનો સ્વીકાર કરીને હસ્તિનાપુરના મહેલમાં જઈને ભગવાને તેમના જવાના સમાચાર બીજી સ્ત્રીઓને આપ્યા. પણ જ્યારે જવા માટે તેઓ તૈયાર થયા ત્યારે મહારાજ યુધિષ્ઠિરે તેમને રોક્યા
અને પ્રેમથી તેમને વિનવ્યા. મહાન ભક્ત છે. જુઓ, કુંતી મહારાણીએ પ્રાર્થના કરી છે, સરસ. કુંતી મહારાણી તો છે જ મહાન ભક્ત, અને છતાંય ભગવાન થોડી વાર રોકાઈને પછી નીકળવાના હતા, અને પણ કોના પ્રેમથી રોકાઈ ગયા? યુધિષ્ઠિર. મહારાજ યુધિષ્ઠિરના પ્રેમથી. એટલે કેન યુ ઇમેજિન કેટલા મહાન ભક્ત હતા, હે ને? ચાલો, ભાવાર્થ જે છે એ શોભાબેન ગુર્જર વાંચો. બહુ ટાઈમથી આવ્યા છો તમે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એસી ભક્તિ વેદાંત શ્રીલ પ્રભુપાદ કી જય. જય. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે દ્વારકા જવાનો નિશ્ચય કર્યો ત્યારે કોઈ તેમને રોકી શક્યું નહીં, પણ ભગવાન થોડા દિવસ વધારે રોકાઈ જાય એવી મહારાજ યુધિષ્ઠિરની સરળ વિનંતી તરત જ સ્વીકારાઈ. આ સૂચવે છે કે મહારાજ યુધિષ્ઠિરની શક્તિ તેમના સ્નિગ્ધ પ્રેમમાં હતી અને ભગવાન તેને ઇનકારી શક્યા નહીં. સર્વસમર્થ પરમેશ્વર આમ માત્ર પ્રેમ ભરી ભક્તિથી જીતાય છે, અન્ય કશાથી નહીં. તેઓ પોતાના બધા વ્યવહારમાં સંપૂર્ણપણે સ્વતંત્ર છે, પણ પોતાના સાચા ભક્તોના સ્નિગ્ધ પ્રેમનું ઋણ તેઓ આપમેળે સ્વીકારે છે. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુ ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ધામ એટલે આ રીતે જયારે મહારાણી કુંતીએ ભગવાનને બધી પ્રાર્થનાઓ કરી અને રથમાં બેઠેલા શ્રી કૃષ્ણજી જે છે એ નીચે ઉતરી અને થોડો સમય માટે હસ્તિનાપુરના મહેલમાં પ્રવેશ કરે છે. અને સ્ત્રીયશ્ચ એટલે કે દ્રૌપદીજી, સુભદ્રાજી, ઉત્તરાજી, હમણાં આપણે જેમના વિશે ચર્ચા કરી હતી, તો ઉપામંત્રે એટલે એમની પાસેથી વિદાય લીધી. જે તમે જુઓ કે આઈ મીન આટલા બધા આખી સૃષ્ટિને કંટ્રોલ કરવા વાળા છે, એ પોતે પણ બીજાથી કંટ્રોલ છે. પરમિશન લેવા જાય છે, હું જઉં છું, એલાઉ મી ટુ ગો. એટલે ભગવાન એમનું રિમોટ કંટ્રોલ ભક્તોના હાથમાં આપી દે છે, અને ભક્તોને જેમ ચલાવવું એમ ચલાવે, એવું છે. એટલે જ ભગવાન છે ને ભક્તિ જલ્દી નથી આપતા. લોકો માગવા આવે કે મારે ધન જોઈએ છે, હા લઈ જાય. મારે પુત્ર જોઈએ છે, ઓકે ઓકે ડન. મારે સ્વાસ્થ્ય જોઈએ છે, ઓકે લઈ જાઓ. કીર્તિ જોઈએ છે, લઈ જાઓ. મારે સ્વર્ગ અથવા ઉચ્ચ લોકોમાં અદ્ભુત જીવન જીવવું છે, ઓકે ડન. ઇમિડિયેટલી સેન્કશન, રાઈટ? કેમ? એમાં બહુ વાંધો નથી. મેઇન વસ્તુ શું છે કે જો ભક્તિ લે, શુદ્ધ ભક્તિ, એમાં ભગવાન પોતે વેચાઈ જાય. સો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. ભગવાને પોતે પરમિશન લે છે. ભગવાન સ્ત્રીયાશ્ચ, આપણે પહેલા પણ વાત થઈ છે કે જે લોકો એવું કે ભાઈ વૈદિક સમયમાં સ્ત્રીઓ જે છે એમને બહુ જ સ્થાન કેવું હતું કે સ્ત્રીયાશ્ચ શુદ્રાશ્ચ જેવી રીતે ભગવાન કહે છે. પણ તમે જુઓ, ભક્ત સ્ત્રીઓ જે છે ભગવાન પોતે એમને મળીને એમને વિનંતી કરીને જાય છે, રાઈટ? ઉપામંત્ર્ય એટલે કે વિદાય લે છે એમનાથી કે ભાઈ મને જવા દો હવે, રાઈટ? કંટ્રોલ છે. અને રાજ્ઞા એટલે રાજા યુધિષ્ઠિર, અને એમના પ્રેમના કારણે એમ રોકાઈ જાય છે. એટલે માતા કુંતીએ જે પ્રાર્થના કરી હતી છેલ્લે કે તમારામાં મારી અનન્ય વિષય બુદ્ધિ અથવા મતિ થાય, એવું ભગવાન કૃષ્ણને કીધું હતું. તો ભગવાન કૃષ્ણએ સ્વીકાર કર્યું. બહુ મોટું જેને કહેવાય ને કે વરદાન કહેવાય કે આપણે ભગવાનને રોજ પ્રાર્થના કરી કે ભગવાન તમારામાં મારી અનન્ય મતિ સ્વીકાર થાય. તો એ બહુ મોટી વાત છે. મને યાદ આવે, આપણે પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ આવેલા, અને એ દિવસે એટલે એકચ્યુઅલી અમદાવાદથી આવેલા, અને એ જ દિવસની વાત છે. સાંજે આપણા જયેન્દ્ર કુમાર પંચાલ પ્રભુ, તમે બધા જાણતા હશો, આપણા સરસ ડિવોટી છે, રોજ 16 માળા કરે છે અને વેરી રેગ્યુલર ડિવોટી. તો આવ્યા હતા. એમની દીકરીના લગ્ન હતા, અને એટલે એમાંથી પણ એ સમય કાઢીને આવેલા હતા. તો એમને પ્રણામ કર્યા અને કે પ્રભુ આશીર્વાદ આપો, આશીર્વાદ આપો. તો પ્રભુએ શું આશીર્વાદ આપ્યા ખબર છે? કે ઉદ્ધાર થાય એવો આશીર્વાદ આપો. બહુ એમને કહેવાય ને દિલથી પ્રાર્થના કરી. કોઈને યાદ છે શું આશીર્વાદ આપ્યા હતા?
જે જનરલી બધા જ વૈષ્ણવ આપતા હોય છે. ગુરુ મહારાજ ઇઝોલિનસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ આપતા હોય છે, વિચ ઇઝ ઓલ્સો વેરી રેર. કૃષ્ણેર મતિ રસ્તુ, રાઈટ, કે તમારી મતિ કૃષ્ણમાં જાય. that is one means highest blessings. What else we can get in this world? આપણી બુદ્ધિ તો પૈસામાં જાય, આપણી બુદ્ધિ છે જે ભોગવવામાં જાય, પણ આવી બુદ્ધિ કેવી ક્યારે જાય? જ્યારે when it is blessed by a devotee, જ્યારે ભગવાનનો ભક્ત આશીર્વાદ આપે ભાઈ તમારી મતિ કૃષ્ણમાં જાય ત્યારે. તો કુંતી મહારાણીએ જ્યારે પ્રાર્થના કરી કે ભગવાન મારામાં તમારી અનન્ય વિષય મતિ થાય, અનન્ય વિષય, બીજું કોઈ નહીં. અને અનન્ય ભક્તિની આપણે વાત પણ થઈ હતી. અનન્ય ભક્તિ એટલે શું? દર્શના માતાજીએ જવાબ આપ્યો હતો, કૃષ્ણ, કૃષ્ણની જ ભક્તિ, બીજી કોઈની ભક્તિ નહીં. ઓકે, ધેટ ઇઝ વન. અને બીજું કીર્તિકુમાર પ્રભુ? સાધક અને સાધ્ય બે એક જ. હા, સાધના અને સાધ્ય. સાધના પણ ભક્તિ છે, અને કે માગે છે શું? તો કે માગે છે પણ ભક્તિ, રાઈટ. સાધ્ય પણ ભક્તિ છે. એટલે એ જ ભગવાનનું નામ લેવાનું છે, એ જ ભગવદ્ ગીતા ભાગવતમ. પણ એમ કરે છે ને એ માગી રહ્યા છે, રાઈટ. જે કરે છે એ જ માગી રહ્યા છે. એટલે ખાલી એની જે પ્યુરિટી હોય એમાં ફેર હોય. દાખલા તરીકે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે અત્યારે જપવું તો પછી નામ અપરાધ થતો હોય, થોડુંક વધારે ધ્યાનથી ને શરણાગતિથી જપવું તો નામાભાસ સુધી પહોંચવું. અને એ જ જપ છે એ જયારે શુદ્ધ નામ થાય તો જબરદસ્ત, રાઈટ. ઇમિડિયેટલી વિથ વન નેમ પર્સન ઇઝ લિબરેટેડ. ઇવન ઇન નામાભાસ સ્ટેજ પણ એવું કહે છે કે વ્યક્તિ મુક્ત થઈ જાય છે. હી ડઝન્ટ કમ બેક. જન્મ મૃત્યુમાં નથી આવતો. એટલે પ્રોસેસ બી એ છે અને પ્રોસેસનું એચિવમેન્ટ પણ એ છે. એટલે કુંતી મહારાણીએ એ માગ્યું હતું અને ભગવાને એને સ્વીકાર કર્યું. અહીંયા આગળ જે શ્લોકમાં અહીંયા શરૂઆતમાં કહે છે ને કે ભાઈ તામ તામ વાઢમ ઇતિ, આ ત્રણ શબ્દો ભેગા કરો તો તામ એટલે કુંતી મહારાણીની બધી જ પ્રાર્થનાઓ, અને વાઢમ ઇતિ એટલે કે એને સ્વીકાર કર્યો ભગવાન શ્રી કૃષ્ણએ. ધેટ ઇઝ અ ગ્રેટ બ્લેસિંગ કે એમને કીધું કે સારું, તને અનન્ય મતિ આપીશ, બરાબર, મારામાં. અને પછી રથમાંથી ઉતરી જાય છે અને એમ કે છે કે ચલો. ઘણી વાર એવું હોય ને કે આપણા ઘરે પેલા મહેમાન આવ્યા હોય, અને પહેલા તો બહુ થતું, મને યાદ છે નાના હતા તો એટલે બાળકો રોવે, કારણ કે એવું કોઈ નથી કે ફોન પર કે વિડીયો કોલ થાય. પહેલા તો કાંઈ જ નહીં. એટલે કોઈ આવ્યું હોય તો એને જવા ના દે. દાખલા કે મામાના દીકરા હોય કે ફોઈના દીકરા હોય કે જે બી આવ્યા હોય, તો પછી બહુ આગ્રહ કરે તો પેલા ઉપાડીને જતા હોય કે સારું ચલો મૂકો, થોડી વાર રહીને જઈએ છીએ, રાઈટ. સો એવી રીતે થતું. તો ભગવાન જે છે રથમાંથી ઉતરી જાય છે. આપણે પારાયણ કરીશું ને તો એમાં એક ચિત્ર પણ આવશે પારાયણમાં. હવે પારાયણના બહુ દિવસ દૂર નથી. તો ભગવાન રથમાં બેઠેલા છે અને કુંતી મહારાણી પ્રાર્થના કરી રહી છે. એઝ ઇફ લાઈક સેમ સીન આવે છે જ્યારે ભગવાનને અક્રૂરજી વૃંદાવનથી મથુરા લઈ જતા હોય છે, ત્યારે બધી ગોપીઓ જેવી રીતે કેવી રીતે પ્રાર્થના કરતી હોય છે. સેમ કાઇન્ડ ઓફ સીન. ભગવાન રથમાં બેઠેલા છે અને કુંતી મહારાણી પ્રાર્થના કરે છે, અને હવે ભગવાન ઉતરી જાય છે એમની પ્રાર્થના સ્વીકારીને, અને પછી પાછા મહેલમાં જઈ અને એમના બેન સુભદ્રા માતાને મળે છે. દ્રૌપદીજી જે એમના અનન્ય ભક્ત છે એમને મળે છે, એમની પાસેથી આજ્ઞા લે છે. હે, પ્રભુપાદ કહે છે હી ટેક્સ પરમિશન. કેન યુ ઇમેજિન? હી ટેક્સ પરમિશન. અને પછી યુધિષ્ઠિર મહારાજની પરમિશન લેવા જાય છે, પણ યુધિષ્ઠિર મહારાજ પરમિશન આપતા નથી. યુધિષ્ઠિર મહારાજ કહે છે કે ભાઈ બહુ જ પેન થશે અને થોડુંક પ્લીઝ રોકાઈ જાઓ. અને છેવટે ભગવાન કહે છે કે ઓકે સારું, થોડો સમય વધારે, હું દ્વારકા થોડા દિવસમાં પછી જઉં છું, પણ હું રોકાઈ જઉં છું. એટલે અહીંયા આગળ આપણને એ દેખાય છે કે યુધિષ્ઠિર મહારાજના પ્રેમથી ભગવાન કૃષ્ણ કેટલા બંધાયેલા હતા, સંપૂર્ણપણે વશીભૂત હતા, સંપૂર્ણપણે. વ્યક્તિ જવાનો નિર્ણય કરે ને એ પણ વ્યક્તિ એટલે જેવા તેવા થોડા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, ધારે ત્યારે ધારે ત્યાં જાય, કોણ એમને રોકી શકે? પણ નથી જઈ શકતા, રાઈટ. દ્વારકા જવું છે પણ ના પાડે છે. એટલે આપણે આનાથી જે પ્રભુપાદ જે કહે છે એ સમજવાનું છે કે મહારાજ યુધિષ્ઠિરની શક્તિ શેમાં હતી? કોઈ કે એમની ભાલો ફેંકવાની શક્તિ જોરદાર હતી, કે મોટામાં મોટા ભાલાના લડવૈયા હતા, યોદ્ધા હતા. ના, પ્રભુપાદ કહે છે એમની શક્તિ એમના સ્નિગ્ધ પ્રેમમાં હતી. સ્નિગ્ધ પ્રેમ અથવા સ્નેહ જેને કહેવાય. સ્નેહને ઘી સાથે કલ્પના કરે છે પ્રભુપાદ. ઘી કેવું હોય કે એ વહે પણ ખરા અને ચોંટે પણ ખરા, રાઈટ. એટલે એવા સ્નેહમાં ભગવાન જે છે એ ના પાડી શક્યા નહીં, ભગવાન તેને ઇનકાર કરી શક્યા નહીં. સર્વસમર્થ પરમેશ્વર માત્ર પ્રેમ ભરી ભક્તિથી જીતાય છે, માત્ર લખ્યું છે, રાઈટ. બીજા કશાથી નહીં. કોઈ ગમે તેટલું મોટું તપ કરી નાખે અને એમ વિચારે કે હું ભગવાનને જીતી લઉં, નો.
ગમે તેટલો યજ્ઞ કરી નાખે મોટા મોટા, ભગવાનને જેટલો નો, મોટા મોટા દાન કરી નાખે નૃગ મહારાજની જેમ, ભગવાનને જીતી શકાય નો, અન્ય કશાથી નહીં. પોતાના બધા વ્યવહારમાં સંપૂર્ણપણે સ્વતંત્ર છે, પણ સાચા ભક્તોના સ્નિગ્ધ પ્રેમનું ગુણ આપમેળે સ્વીકારે છે. રાઈટ, આપમેળે સ્વીકારે છે. ભગવાન કહે છે કે હું જેને કહેવાય ને કે હંમેશાને માટે ઋણી થઈ જાઉં છું. દાખલા તરીકે દ્રૌપદીજી જયારે વસ્ત્રાહરણ વખતે ભગવાનનું નામ લીધું, ગોવિંદા ગોવિંદા ગોવિંદા, ભગવાને ચીર તો પૂરી દીધા, પણ ભગવાન કહે કે આઈ હેવ બીકમ એટર્નલી ઇન્ડેપ્ટેડ. રાઈટ, શાશ્વત રીતે હું ઋણી બની ગયો. ખાલી નામ લીધું ભગવાનનું, શાશ્વત રીતે ઋણી. રાઈટ, એટલે પ્રભુપાદ જે આપણને પોઈન્ટ કહેવા માંગે છે, આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, ઉતારવાનો પ્રયત્ન કરીએ કે કુંતી મહારાણીનો પ્રેમ કેવો હશે, યુધિષ્ઠિર મહારાજનો પ્રેમ કેવો હશે. રાઈટ, અને એવા ભક્તોના પ્રેમ વિશે જ્યારે આપણે મનન કરીએ, ચર્ચા કરીએ, પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્તના શબ્દોમાં એ પ્રેમને નિરૂપણ થતો આપણે સાંભળીએ, વાંચીએ, ચર્ચા કરીએ, તો આપણને પ્રેરણા મળે કે એઝ અ હ્યુમન, મનુષ્ય તરીકે મારે જે ઉચ્ચતમ મારે મેળવવાનું છે તે આ છે. રાઈટ, કે મારી પ્રાર્થનાથી પણ ભગવાન રોકાઈ જાય. આગળ આવશે ભીષ્મ પિતામહના અંતિમ સમયનું દ્રશ્ય. અદ્ભુત અદ્ભુત ભગવાન જે છે મીન્સ ટોટલ પ્લાન બનાવે છે. ભગવાન આખી સ્ટ્રેટેજી બનાવે છે, કેવી રીતે મારા ભક્તના અંત સમયે હું ત્યાં જઉં, કેવી રીતે એને ખુશ કરું. ખાલી એવી રીતે નહીં કે આધ્યાત્મિક રીતે, ભૌતિક રીતે પણ એને ખુશ કરવા છે. કે એમને પ્રેમ બહુ હતો પાંડવો પ્રત્યે, તો કે પાંડવોના આખા પૃથ્વીના સમ્રાટ બની ગયા છે, એવી રીતે સજી ધજીને લઈ જાય છે. રાઈટ, એવરીથિંગ કૃષ્ણ પ્લાન્સ ફોર હિઝ ડિવોટીઝ. આપણે આખી જિંદગી એવું વિચારતા હોઈએ કે આહા ભીષ્મ પિતામહને અંત સમય કેવી રીતે ભગવાન સરસ યાદ આવે, હરિદાસ ઠાકુરને કેવી રીતે સરસ ભગવાન મળ્યા છે. એવી જ રીતે મને મળે તો કેવું સારું. ઇફ વી કીપ રિમેમ્બરિંગ, કીપ ટોકિંગ, કીપ કોન્ટેમ્પ્લેટિંગ, then there are chances કે અંત સમયે આપણે તો કદાચ કંઠ પ્રાણ આવે તો ઇટ મે નોટ બી પોસિબલ, પણ કૃષ્ણ વિલ થિંક ફોર અસ. રાઈટ, હી વિલ ડેફિનેટલી થિંક કે ભાઈ એને આ બહુ મનન કર્યું છે, લેટ મી ગો. ભીષ્મ પિતામહે તો સંદેશ નહોતો મોકલાવ્યો કે તમે આવો, પણ એમને ભૌતિક રીતે પણ સુખી કરે છે કે પોતાના પુત્રોને લઈને આવીને. સો ભગવાન જે છે સ્નિગ્ધ પ્રેમનું ઋણ આપમેળે સ્વીકારે છે ઓટોમેટિકલી. લેટ અસ સી નેક્સ્ટ વર્સ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 46. બહુ સરસ શ્લોક છે બધા. અને એકચ્યુઅલી પ્યોર ડિવોશનલ સર્વિસ જે છે ને, શુદ્ધ ભક્તિમય સેવા, એના વિશે આપણને જાણ આપે છે. યુધિષ્ઠિર મહારાજ રોકી શકે છે. કેન યુ ઇમેજિન? કુંતી મહારાણીના કહેવાથી રથથી ઉતરે છે અને યુધિષ્ઠિર મહારાજના કહેવાથી રોકાય છે. ભગવાન રોકાય પણ છે. ઓનલી મેટર ઇઝ કે ભગવાન બંધાવા ઈચ્છે છે ને આપણે બાંધવા જોઈએ. આગળનો શ્લોક પણ શબ્દાર્થ બહુ અઘરા છે. હરી બોલ. લેટ અસ સી. જેને પણ અઘરું લાગતું હોય એ અમરીશ પ્રભુએ મૂકેલા જે પેલા ફોટા છે ને, એ ફોટા જોઈ લે, એન્ડ ઇટ વિલ બીકમ ઇઝીયર. નહીં તો ઇટ્સ નોટ સો ઇઝી. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 46. વ્યાસાધ્યૈરીશ્વરે હાગ્નૈ કૃષ્ણેનાદ્ભુત કર્મણા પ્રબોધિતોપીતિહાસૈ બુદ્ધ્યત સુચાર્પિતઃ વ્યાસાદ્યૈરીશ્વરે હાગ્નૈ કૃષ્ણેનાદ્ભુત કર્મણા પ્રબોધિતોપીતિહાસૈ બુદ્ધ્યત સુચાર્પિતઃ પછી રોકાણ તો થઈ જાય પ્રભુજી.
બુદ્ધ્યત પછી રોકાવ ને તો થઈ હા, એ રીતે જ કરું છું. વ્યાસાદૈરીશ્વરે હાગ્નૈ કૃષ્ણેનાદ્ભુત કર્મણા પ્રબોધિતો પિતિહાસૈ બુદ્ધ્યત સુચાર્પિતઃ Yes, Prabhuji. व्यासादेरीश्वरे हाग्ने कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितो पितिहासे बुद्ध्यत् सुचार्पितः व्यासादैरीश्वरे हाग्नेः कृष्णेनाद्रुत कर्मणा प्रबोधितो इतिहासे बुद्ध्यतः सुचार्पितः व्यासाधीरीश्वरे हाग्नेः कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितो प्रीतिहासे बुद्ध्यत सुचार्पितः प्रभु जी, यस. व्यासाधीरीश्वरे हाग्ने कृष्णेन अद्भुत कर्मणा प्रबोधितो इतिहासै बोध्यत सुचार्पितः व्यासाधीरीश्वरे हाग्ने कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितो पितिहासै बुद्ध्यत सुचार्पितः यस. ચાલો ચાલો, મને બાકી છે પ્રભુજી માંથી. मैं आए प्रभु जी आगे. हाँ, प्लीज प्लीज. व्यासाधीरीश्वरे हाग्ने कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितो इतिहासै बोध्यत सुचार्पितः व्यासाधीरीश्वरे हाग्ने कृष्णेनाद्भुत कर्मणा व्यासाधीरीश्वरे हाग्ने कृष्णेनाद्भुत कर्मणा. प्रभु जी तो चलो बोलो बोलो. व्यासाधीरीश्वरे हाग्ने कृष्णेनाद्भुत कर्मणा
प्रबोधितोऽपितिहासे बुध्यत सुचार्पितः इतिहासे व्यासाधरे सुरेहाग्ने कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितोऽपितिहासे बुध्यत सुचार्पितः व्यासाधैरीश्वरेहाग्ने कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितोऽपितिहासे बुध्यत सुचार्पितः व्यासाधैरीश्वरेहाग्ने कृष्णेनाद्भुतकर्मणा प्रबोधितोऽपितिहासे बुध्यत सुचापितः व्यासाध्वैरीश्वरेहाग्ने कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितोऽपितिहासे बुध्यत सुचार्पितः व्यासाधैरीश्वरेहाग्ने कृष्णेनाद्भुतकर्मणा प्रबोधितोऽपितिहासे बुध्यत सुचार्पितः व्यासाधैरीश्वरेहाग्ने कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितोऽपितिहासे बुद्धत सुचार्पितः व्यासाधैरीश्वरेहाग्ने कृष्णेनाद्भुत कर्मणा प्रबोधितोऽपितिहासे बुध्यत सुचार्पितः व्यासाधैरीश्वरेहाग्ने कृष्णेनाद्भुतकर्मणा प्रबोधितोऽपितिहासे बुध्यत सुचार्पितः बोलो गर्वित व्यासाधैरीश्वरेहाग्ने कृष्णेनाद्भुत कर्मणा
कर्मणा प्रबोधितोऽपितिहासै बुध्यत सुचार्पितः प्रबोधितोऽपितिहासे सुचार्पितः व्यासादैर्यसुरे आग्ने कृष्णेनादितकर्मणा कृष्णेनाद्भुतकर्मणा प्रबोधितोऽपितिहासे बुध्यत सुचार्पितः व्यासाधैरीश्वरे हाग्ने कृष्णेनाद्भुतकर्मणा कर्मणा प्रबोधितोऽपितिहासै बुध्यत सुचार्पितः પ્રભુજી વ્યાસામાં ઘ છે કે ધ ઘ છે ને ઘ ધ્યેય વ્યાસાધ્યેય દેખાય છે. લેટેસ્ટ સી એમ છે. ઘ છે. ચાલો જોઈ લઈએ. હવે આપણે અંદર ચર્ચા કરીએ એના કરતા શબ્દાર્થ જ જોઈ લઈએ આપણે. વ્યાસ આદ્યેયી, વ્યાસ આદિ મુનિઓથી આદ્યેય છે. ઈશ્વર પરમેશ્વર, ઈહા ની ઈચ્છાથી, જ્ઞૈહી વિદ્વાનો વડે, કૃષ્ણેન કૃષ્ણ વડે, અદ્ભુત કર્મણા જેણે અદ્ભુત કર્મો કર્યા છે તેમણે, પ્રબોધિત આશ્વાસન પામેલ, આશ્વસ્ત, અપી જોકે, ઇતિહાસ ઇતિહાસના પ્રમાણથી, નથી, અબુદ્ધ્યત સંતોષ પામ્યા, શુચા અર્પિત દુઃખી. અનુવાદ: અત્યંત દુઃખી થયેલા મહારાજ યુધિષ્ઠિરને વ્યાસ આદિ મહાન ઋષિ મુનિઓએ અને અદ્ભુત દિવ્ય કર્મ કરનારા ભગવાન કૃષ્ણએ પોતે ઉપદેશ આપ્યા છતાં તેમજ ઇતિહાસના અનેક દ્રષ્ટાંતો આપ્યા છતાં તેઓ આશ્વાસન પામ્યા નહીં. હરી બોલ. બહુ સરસ ભગવાનની આ કળા છે ને, એ આપણે આજે જાણીશું. બહુ સરસ છે. યસ, ભાવાર્થ વાંચી લો પ્રભુજી. એક તો વાંચી લીધો, બીજો આ પણ વાંચવો છે તમારે? ઓકે, આજનો દિવસ મારા માટે રાખો. આ તો ઘણો મોટો છે. ઓકે, ચાલો વાંચો. એક પેરેગ્રાફ તમે વાંચો, બીજો પેરેગ્રાફ હેમા રાજગોર માતાજી વાંચશે, એમને હેન્ડરેસ કરે છે. બરાબર છે? ચાલો. હા, વાંધો નહીં. એસી ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદ કી જય. કુરુક્ષેત્રના યુદ્ધમાં ખાસ તો પોતાને લીધે મનુષ્યનો જે મહાન સંહાર થયો હતો તેનાથી યુધિષ્ઠિર ખૂબ વિક્ષુબ્ધ બની ગયા હતા. દુર્યોધન રાજગાદી પર હતો અને તે સારી રીતે રાજ્ય કરતો હતો. અને એક અર્થની જરૂર જ ન હતી, પણ ન્યાયના સિદ્ધાંત પર યુધિષ્ઠિરે તેને પદ ભ્રષ્ટ કરવો જ રહ્યો. રાજકારણીઓનો આખો સમૂહ આ મુદ્દા ઉપર એકાગ્ર હતો અને પ્રતિસ્પર્ધી ભાઈઓ વચ્ચેના આ યુદ્ધમાં બધા રાજાઓ અને આખી દુનિયાના લોકો સંડોવાયા હતા. ભગવાન કૃષ્ણ પણ રાજા યુધિષ્ઠિરના અવાજ કપાય છે. પક્ષ હતા. મહાભારતના આદિ પક્ષ
64 કરોડ માણસો કુરુક્ષેત્રના 18 દિવસના યુદ્ધમાં માર્યા ગયા હતા અને લાખો લાપતા હતા. છેલ્લા 5000 વર્ષમાં ખરી રીતે આ યુદ્ધ સૌથી મોટું હતું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. યસ હેમા રાજગોર માતાજી. કૃષ્ણ પ્રભુજી. મહારાજ યુધિષ્ઠિરને માત્ર રાજ્ય અપાવવા માટે થયેલો આ મહાસવાર અતિ બિહામણો હતો. તેથી મહર્ષિ વ્યાસ અને સ્વયં ભગવાનના મુખે ઇતિહાસ પુરાણોમાંથી ગાથાઓ સાંભળીને તેમણે આશ્વાસન પામવાનો પ્રયાસ કર્યો કે કારણ ન્યાયી હતું, તેથી યુદ્ધ પણ ન્યાયયુક્ત હતું. પણ મહારાજ યુધિષ્ઠિરને એક કાળના મહાન પુરુષોએ ઉપદેશ આપવા છતાં શાંતિ થઈ હતી. કૃષ્ણને અહીં અતિ માનુષી કર્મ કરનારા તરીકે ઓળખાવ્યા છે, પણ ખાસ બાબતમાં તો તેઓ કે વ્યાસજી પણ યુધિષ્ઠિરનું સમાધાન કરી શક્યા નહીં. એનો અર્થ એવો થાય ખરો કે અદ્ભુત પુરુષ તરીકે તેઓ નિષ્ફળ નીવડ્યા હતા? ના, બિલકુલ નહીં. એનો અર્થ એમ થાય છે કે રાજા યુધિષ્ઠિર અને વ્યાસ બંનેના હૃદયમાં બિરાજતા પરમાત્મા કે ઈશ્વર તરીકે ભગવાન હજી વધારે દિવ્ય કર્મો કર્યા, કારણ કે ભગવાનની એવી ઈચ્છા હતી. રાજા યુધિષ્ઠિરના અંતર્યામી તરીકે તેમણે પોતા સહિત વ્યાસ અને અન્યના ઉપદેશથી રાજાનું સમાધાન થવા દીધું નહીં, કારણ કે તેઓ એમ ઈચ્છતા હતા કે રાજા મરણ પથારીએ સૂતેલા ભીષ્મદેવ પાસેથી ઉપદેશ સાંભળે. ભીષ્મદેવ પોતે પણ ભગવાનના એક મહાન ભક્ત હતા. ભગવાન ઈચ્છતા હતા કે મહાન યોદ્ધા ભીષ્મદેવ તેમના ભૌતિક જીવનના આખરી તબક્કે પોતાને પ્રત્યક્ષ નિહાળે, તેમજ હવે ગાદીનસીન થયેલા રાજા યુધિષ્ઠિરે વગેરે તેમના પ્રિય પૌત્રોને પણ જુએ અને શાંતિથી મૃત્યુ પામે. ભીષ્મદેવ પાંડવો સામે લડવા માટે બિલકુલ સહમત ન હતા, જેઓ તેમના વહાલા પિતૃહીન પૌત્રો હતા. પણ ક્ષત્રિયો ખૂબ વજ જેવા લોકો હોય છે અને તેથી તેમને દુર્યોધનનો પક્ષ લેવાની ફરજ પડી હતી, કારણ કે તેમનું દુર્યોધન પાલન પોષણ કરતો હતો. તદુપરાંત ભગવાન પણ એમ ઈચ્છતા હતા કે ભીષ્મદેવના ઉપદેશથી યુધિષ્ઠિરને શાંતિ મળે અને તેથી દુનિયા જાણે કે ભીષ્મદેવ જ્ઞાનમાં અન્ય સૌથી ખુદ ભગવાનથી પણ ચડિયાતા હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરિ બોલ. બહુ જબરજસ્ત લાસ્ટ સ્ટેટમેન્ટ છે, હે ને? બહુ જબરજસ્ત. ચાલો. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને નમસ્તે સારસ્વતી દેવીએ ગૌરગાણી પુચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ઈશ્વર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને વ્યાસાદૈરીશ્વરે આજ્ઞે, બરાબર. અને વ્યાસાદિ એટલે કે બધા મહર્ષિઓ, મતલબ વ્યાસ અને બીજા બધા પણ આવી ગયા હતા. મહર્ષિ વેદવ્યાસ એટલે ભગવાનનો પોતાનો અવતાર છે, રાઈટ. ભગવાનના અનેક અવતારો એક સાથે આવી જાય છે, ખાસ કરીને ભીષ્મ પિતામહ જયારે પ્રયાણ કરતા હોય છે ત્યારે, રાઈટ. અને એ વખતે તો કઈ ટેલિગ્રામ હતા નહીં કે ફોન હતા નહીં કે ચાલો ફોન કરી દીધા ફટાફટ, ભીષ્મ પિતામહનો લાસ્ટ ટાઈમ છે, આવી જાઓ. ઘણા બધાના છોકરાઓ અમેરિકા કે યુરોપ કે ક્યાંય કેનેડા ઓસ્ટ્રેલિયા હોય અને છેલ્લો ટાઈમ હોય તો ફોન કરી દે, આવી જાઓ. છોકરાઓ આવે એવી રીતે. ત્યારે તો એવું હતું નહીં, છતાં પણ ભગવાન અંતસ્પૂર્ણા કરે છે. જેવી રીતે સુખદેવ ગોસ્વામી આવી જાય છે, પરીક્ષિત મહારાજનો અંતિમ સમય હોય છે ત્યારે, રાઈટ. ઓટોમેટિકલી ભગવાન અંતસ્પૂર્ણા કરે છે. જ્યારે ધ્રુવ મહારાજ તપ કરવા માટે નીકળે છે ત્યારે પણ નારદ મુનિ જે છે ઓટોમેટિક આવી જાય છે, રાઈટ. આપણને લાગે કે આ કઈ ટાઈપની સિસ્ટમ છે, આ કઈ ટેલિપથી છે કે શું છે? કૃષ્ણ રિસાઇડ્સ ઇન ધ હાર્ટ ઓફ એવરી સોલ, રાઈટ. દરેક જીવના હૃદયમાં વસે છે અને તુરંત એને પ્રેરણા આપે છે, રાઈટ. તમને ક્યારેક હોય ને કે લાઈક ક્યારેક કંઈક ગૂંચવણ હોય અને અચાનક કોઈ પ્રભુપાદનું સ્ટેટમેન્ટ આપણી સામે આવી જાય ને આપણને લાગે કે આ જે ગૂંચવણ છે એ ગૂંચવણમાં એક્ઝેક્ટલી બંધ બેસે છે કે આમાંથી કેવી રીતે આગળ જવું જોઈએ, રસ્તો કાઢવો જોઈએ, રાઈટ. પ્રત્યક્ષ આપણી સામે આવે એટલે તો આપણો આવિર્ભાવ ના હોય, પણ દાખલા તરીકે ભગવદ્ ગીતા ખોલી હોય અને એ જ શ્લોક સામે આવે કે જે ખરેખર આપણને અત્યારની પ્રેઝન્ટ સિચ્યુએશન, અત્યારની પરિસ્થિતિમાં માર્ગ જોઈતો હોય, રાઈટ. કૃષ્ણ ડઝ ધેટ, રાઈટ, વેરી સાયલન્ટલી. જે જોઈ શકે, જે રેકગ્નાઇઝ કરી શકે એના માટે જ છે, રાઈટ. ઘણા બધા લોકો જે છે એ અનાયાસે એમને ફાયદો પ્રાપ્ત થતો હોય છે, રાઈટ. અનાયાસે એને એમ લાગે કે મને એમ જ મળી ગયો, બાય ચાન્સ મને સેવા મળી ગઈ, બાય ચાન્સ મને સાંભળવા મળી ગયું અથવા દર્શન થઈ ગયા ભક્તના. નો, એવરીથિંગ ઇઝ કેલ્ક્યુલેટેડ, રાઈટ. ઇટ ડઝન્ટ હેપન બાય ચાન્સ. એવરીથિંગ હેપન્સ બાય હિઝ વિલ. એટલે અહીંયા આગળ શરૂઆત કરી છે એમાં કે છે સુચાર પિત એટલે કે શોકમાં ડૂબેલા છે. કોણ શોકમાં ડૂબેલું છે? યુધિષ્ઠિર મહારાજ. અને
ચાલો ભૂતકાળમાં અથવા તો બીજા દાખલા યાદ કરો કે જેમાં ભગવાનનો ભક્ત શોકમાં ડૂબેલો હોય, યોગ માયાથી આવૃત થયો હોય. બહુ સરળ પ્રશ્ન છે, ફટાક દઈને જવાબ આવી શકે. અર્જુનજી પ્રભુ. અર્જુનજી, હરી બોલ. ભગવદ્ ગીતામાં હે ને, અને ભગવાન એમને તુરંત જ જ્ઞાન આપે છે ને. સો ઇટ ઇઝ વેરી કોમન. ભગવાન યોગ માયામાં નાખે છે. યુધિષ્ઠિર મહારાજ તો ધર્મરાજા હતા, રાઈટ? હી નોઝ વોટ ટુ ડુ, વેન ટુ ડુ, હાઉ ટુ ડુ, વાય ટુ ડુ, બધા જ. વોટ, વાય, હાઉ, વેન, બધું જ એમને ખબર છે. ભલાને જ્ઞાન આપે એવા છે. પેલા યક્ષ પરીક્ષા લીધી ખબર છે ને, બધા પ્રશ્નોના ધડ જવાબ આપી દીધા હતા. હા, એટલે હી કેન નોટ બી અંડર એની સર્કમસ્ટન્સીસ કે એમને શોક થાય. કોઈ પણ સંજોગોમાં શક્ય જ નથી. એમને યાદ ના કરાવવું પડે કે હું શરીર નથી, હું આત્મા છું. એમને 24 કલાક ખબર હોય કે હું શરીર નથી, આત્મા છું. જેના પ્રેમથી ભગવાન પોતે સ્ટે બેક કરી જાય, દ્વારકા ના જાય. 16,108 રાણીઓ રાહ જોઈ રહી છે, દેવકી માતાજી રાહ જોઈ રહ્યા છે, વસુદેવજી રાહ જોઈ રહ્યા છે, 1,60,000 પુત્રો રાહ જોઈ રહ્યા છે. અને ભગવાન છતાંય જેની પ્રેમથી વશીભૂત થઈને ના જાય, આપણને એવું લાગે કે એમને કઈ શોક હશે? નો, રાઈટ? એમને કન્ટિન્યુઅસ યાદ હોય કે હું શરીર નથી, આત્મા છું, હું શરીર નથી, હું આત્મા છું, હું શરીર નથી, હું આત્મા છું. આપણે તો રાઈટ એ યાદ કરવું હોય તો આપણને ડિફિકલ્ટ થઈ જાય, રાઈટ? આપણે પહેલા પણ વાત થઈ હતી કે આખો દિવસ યાદ કરવું બહુ મુશ્કેલ છે. જયારે બરાબર કકડીને ભૂખ લાગી હોય, પેટમાં કુરકુરિયા બોલતા હોય, અને ત્યારે કોઈ કહે હું શરીર નથી, આત્મા છું, તો કે સારું, થોડી વાર પછી પહેલા ખાવાનું આપી દો. રાઈટ? તો યુધિષ્ઠિર મહારાજ એવા નહોતા. એટલે આપણે કહીએ છીએ કે સવારમાં ઉઠીને પહેલા before you put your foot down, we should think, I am not this body, I am a soul. અને as a soul, my duty is to serve Krishna eternally. એક આત્મા તરીકે મારી ફરજ છે કે હું ભગવાન શ્રી કૃષ્ણની શાશ્વત રીતે સેવા કરું. અધરવાઇઝ બીજા કોઈ ટાઈમે વિચાર કરવો બહુ મુશ્કેલ છે. પણ યુધિષ્ઠિર મહારાજને 24 કલાક યાદ હતું. એટલે એમનું શોકમગ્ન થવું એ માત્ર ને માત્ર ભગવાનની સ્ટ્રેટેજી છે, કળા છે. એમને કંઈક ઉજાગર કરવું છે. અને પ્રભુપાદ અહીંયા આગળ આ ભાવાર્થના છેલ્લા સ્ટેટમેન્ટમાં કહે છે, એમને ભીષ્મ પિતામહની કીર્તિ વધારવી છે. કે ભીષ્મ પિતામહનું ધર્મ વિશેનું જે જ્ઞાન છે સર્વશ્રેષ્ઠ છે. અને સર્વશ્રેષ્ઠ એટલે કેવું? મહર્ષિ વેદવ્યાસથી પણ શ્રેષ્ઠ. સર્વશ્રેષ્ઠ એટલે કેવું? ખુદ ભગવાનથી પણ શ્રેષ્ઠ. વાવ, અમેઝિંગ, એટલે કૃષ્ણ વોન્ટ્સ કે એમના ડિવોટીની કીર્તિ વધે. અને એમાં જયારે આપણે સહાય કરીએ ને તો કૃષ્ણને બહુ જ ગમે છે. વી શુડ ટ્રાય ટુ લાઈક શ્રીલા પ્રભુપાદ વિશે આપણે જે વાત કરીએ, આપણો આભાર વ્યક્ત કરીએ. દાખલા તરીકે કોઈ પણ માતાજી કે પ્રભુજી ભાવાર્થ વાંચતા હોય, પહેલા કહે ને કે અભય ચરણારવિંદ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. કૃષ્ણ લાઇક્સ ધેટ, રાઈટ? ઓ, મારા ભક્તનું નામ લીધું, પ્યોર ડિવોટીનું નામ લીધું, લાઈક ધેટ. તો ભીષ્મ પિતામહની કીર્તિ વધારવી એમને જોઈતી હતી. એટલા માટે યુધિષ્ઠિર મહારાજને શોકમાં નાખવામાં આવે છે. પોતાના એક ભક્તની કીર્તિ વધારવા માટે બીજા ભક્તને શોકમાં નાખે છે ભગવાન. અને પછી ભગવાનનું કામ બહુ રમૂજી છે. બહારથી ભગવાન પૂરેપૂરો પ્રયત્ન કરે છે. અરે શું તમે, મેં અર્જુનને હમણાં જ ભગવદ્ ગીતા સમજાવી. મેં એને કીધું આપણે શરીર નથી, આત્મા છીએ. અરે ભીષ્મ પિતામહ મર્યા નથી, એમને બીજું શરીર પ્રાપ્ત થવાનું છે. દ્રોણાચાર્ય મર્યા નથી, એમને બીજું શરીર પ્રાપ્ત થવાનું છે. તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મુહ્યતે. જે અર્જુનને કીધું એ ભીષ્મ પિતામહને નહીં કીધું હોય કે ધીર માણસો જે છે એ દેહાંતરની પ્રાપ્તિથી દુઃખી નથી થતા? કીધું જશે ને, બધું જ કીધું ભગવાને. તો ભગવાનથી નથી માનતા. વેદવ્યાસજીને બોલાવે, વેદવ્યાસજી પણ નથી માનતા. ના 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 ના, આ બધું મારા કારણે થયું છે. 64 કરોડ લોકો મારા કારણે મળ્યા છે અને હું એકમાત્ર રિસ્પોન્સિબલ પર્સન છું. કે એકચ્યુઅલી પ્રભુપાદ બહુ સરસ ભાવાર્થમાં કહે છે, દુર્યોધન વોઝ અ ગ્રેટ એડમિનિસ્ટ્રેટર, રાઈટ? હી વોઝ અ ગુડ કિંગ, બરાબર? એને શાસન જે છે એ ખોટી રીતે મેળવી લીધું. એનું હકનું નથી એવું રાજ્ય. પણ એનો મતલબ એવો નથી કે કેપેબલ નથી. હી વોઝ અ વેરી ગ્રેટ એડમિનિસ્ટ્રેટર. પ્રભુપાદ એમના લેક્ચર્સમાં પણ કહે છે કે નાગરિકોને કંઈ પણ તકલીફ નહોતી કે ભાઈ આ વ્યવસ્થા છે કે નહીં, ન્યાય મળશે કે નહીં, કે બીજી બધી વ્યવસ્થાઓ રાજાએ જે કરવાની હોય, વિકાસના કાર્યો કરવાના હોય એ થશે કે નહીં. હી વોઝ ડુઈંગ ધેટ. હી વોઝ ડુઈંગ મેટિક્યુલસલી, રાઈટ? ભગવદ્ ગીતામાં પણ જેમ શરૂઆતમાં આવે છે, કેવો જેને કહેવાય કે ખંધો કાબેલ રાજકારણી કયો કે ગુરુ દ્રોણને કેવો ઉપસાવે છે,
તમે જેને શીખવાડ્યું ને એ પેલો ધૃષ્ટદ્યુમ્ન દ્રુપદનો પુત્ર, એને સેના કેવી સરસ ગોઠવી છે એમ કહીને, હી વોઝ વેરી વેરી ઇન્ટેલિજન્ટ. બરાબર, એટલે એ બધું બરાબર હતું. એટલે યુધિષ્ઠિર મહારાજ એવું કહે છે કે મને પણ, સોરી જેનું પણ માઇક ઓન હોય પ્લીઝ ઓફ કરજો, જેને પણ કોઈને પણ તકલીફ હોય પ્રજાને, અને મેં હુમલો કર્યો હોય તો બરાબર છે, પ્રજાને કોઈ તકલીફ નથી. હું તો મારું રાજ્ય લેવા માટે જ મેં તો 64 કરોડ લોકોને મરાવી નાખ્યા. રાઈટ, આપણે પહેલું વિશ્વયુદ્ધ, બીજું વિશ્વયુદ્ધ, હાહાકાર મચી ગયો કે ઓહો કેટલા લોકો મર્યા. રાઈટ, અને કમ્પેર ટુ મહાભારત તમે જુઓ, 64 crores જીવોનો સંહાર થયો છે. એટલે ઇટ ઇઝ નોટ નોર્મલ. રાઈટ, તો યુધિષ્ઠિર મહારાજ એવા ભક્ત છે કે પોતાને માને. એકચ્યુઅલી આ ભક્તની આ બહુ સરસ ગુણ છે કે જે કાંઈ પણ ભૂલ હોય તો એ પોતાની ભૂલ સમજીને સ્વીકારે છે. રાઈટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને યુધિષ્ઠિર મહારાજ આ રીતે પોતાની ભૂલ સ્વીકારે છે અને એવું કહે છે કે હું તો આતતાયી થયો. રાઈટ, એમને પોતાની ઉપર જે આતતાયીપણું કર્યું હતું એ ભૂલી ગયા, અને કે જે એક રાજ્ય બરાબર ચાલતું હતું એની પર મેં હુમલો કર્યો, મારા લીધે હુમલો થયો, મારે આખી પૃથ્વીના સમ્રાટ બનવાનું છે, એના માટે આટલા બધા લોકો હોમાયા. આગળ પણ આવશે અને મે બી આપણે ચર્ચા પણ કરીશું કે કોઈના નાશ કર્યો હોય, તમે મૃત્યુ કર્યું હોય તો એના ઉપાય તરીકે યજ્ઞ કરવામાં આવતા. લાઈક અશ્વમેઘ યજ્ઞ કરે તો કે ભાઈ આ રીતે જે સંહાર થયો હોય એના પાપમાંથી મુક્તિ મળે. એનો મતલબ એવો નહીં કે ખૂન કરીને કરવાનું, બરાબર, પણ એવા બધા દાખલા તરીકે આગળ આપણે જોઈશું કે રાજા ચિત્રકેતુ જયારે રાક્ષસ બને છે, શું નામ છે એમનું, રાક્ષસ બને છે ત્યારે વૃત્રાસુર. વૃત્રાસુર. રાઈટ, ત્યારે ઇન્દ્ર જે છે એને મારવામાં થથરે છે, કાપે છે કે ભાઈ આ તો મહાન ભક્ત છે અને કેવા કેવા જબરજસ્ત શ્લોક બોલે છે, ઉત્તમ શ્લોક. રાઈટ, આને મારવાથી બહુ પાપ લાગશે. તો બધા સમજાવે છે એમને, અથવા તો એને પોતાને એવું થાય છે કે ભાઈ વાંધો નહીં, યજ્ઞ કરી લઈશું એટલે પાપમાંથી છુટ્ટી મળી જશે. પણ યુધિષ્ઠિર મહારાજ શું વિચારે છે એ આગળ આવશે કે ભાઈ એમને દાખલા તરીકે પાપમાંથી છૂટી જઈશ, પણ એમની જે પત્નીઓ વિધવા થઈ છે અથવા તો જે માતાઓના બાળકો મૃત્યુ પામે છે એ મને માફ કરી શકશે? એ નહીં કરી શકે ને. રાઈટ, તો કે એ કેવી રીતે પાપનું નિવારણ થયું? યુધિષ્ઠિર મહારાજ બધી જ રીતે શોક સંતપ્ત થઈને કોઈ પણનું જે ઇતિહાસના બનાવો કે કશું જ ભગવાન કહે કે ભાઈ પાપ કરે એનો નાશ કરવો પડે. કૌરવોએ પાંડવો ઉપર 6 પ્રકારના આતતાયીપણા કર્યા હતા. ઝેર આપવું, ઘર સળગાઈ દેવું, સંપત્તિ લઈ લેવી, સ્ત્રીનું અપહરણ કરવું અથવા તો એનું અપમાન કરવું, અને જેને કહેવાય કે ઘાતક હથિયારોથી હુમલો કરવો. તો આ બધું જ એમને કર્યું છે. તો હવે એ લોકો પાત્ર છે પણ ના. એટલે અહીંયા આગળ ભગવાન આખી પૂર્વ ધારણા બંધાવે છે કે ભીષ્મ પિતામહ જેવા મહાન ભક્ત, તમને યાદ હોય તો 12 જે છે મહાજન કહેવાય છે. મહાભાગવત તો આ મહાજન, એટલે 12 મહાજનોમાંના એક છે. એમના શરીર છોડવાનો સમય આવ્યો છે અને ભગવાન એને એક ઉત્સવથી વધારે જેને કહેવાય ને કે ઉજવવા માંગે છે. એકચ્યુઅલી આપણે પણ તમે જુઓ કે શ્રીલા પ્રભુપાદનો તિરોભાવ દિવસ હોય, તમે જુઓ તો બધા જ માયાપુર, વૃંદાવન, બધા ઇસ્કોનના બધા જ ટેમ્પલ્સમાં આખી ઉજાણી હોય અને જેને કહેવાય ને કે ફૂલ કોર્સ મિલ પ્રસાદ. રાઈટ, બધાને આખા વિશ્વમાં, એમ ખાલી ભારતમાં નહીં, બધે એ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે. રાઈટ, વાય કે ભક્તનું પરલોક ગમન જે છે, ભગવત ધામમાં જાય છે, એ ઘટના જ ખૂબ જ જેને કહેવાય ને કે વિશ્વ માટે મંગલમય છે. એટલે ભગવાન એ ઘટનાનો આખો સીન સેટ બનાવે છે. કોણ કોણ હોવું જોઈએ, શું ઘટના હોવી જોઈએ, કેવી રીતે એમનું એન્ડ ટાઈમે કીર્તિ એમની જબરજસ્ત થપાવી જોઈએ. રાઈટ, એટલે ઈશ્વર જે છે, ભગવાન જે છે, એ હૃદયમાં આવીને યુધિષ્ઠિર મહારાજને ના પાડે છે. ના સમજતા હો. બહારથી ભગવાન કે અરે આ તો ખોટું છે, આપણે શરીર નથી આત્મા છીએ, અંદરથી કે ના સાંભળતો નહીં હો. ભગવાને આવું ઘણી વાર કર્યું છે. કોઈ દાખલો આપશો ક્યારે કર્યું છે? અંદરથી ના સમજવા દે ભગવાન. બહારથી ગમે તેટલું તમે પ્રયત્ન કરતા હોય, ભગવાન પોતે પ્રયત્ન કરતા હોય છતાંય અંદરથી ના સમજવા દે. ઉત્તરાજીના ઘરમાં જે બતાવ્યા અમને પરીક્ષિત મહારાજને એ વખતે હરે કૃષ્ણ. જયદ્રથ અને અર્જુન નું હતું. જયદ્રથ ના ટાઈમે માતા જયારે મોઢામાં જુએ છે ત્યારે. શું કહો છો? યશોદા માતાજી જયારે મોઢામાં બ્રહ્માંડ જુએ છે ત્યારે સમજવા નથી દેતા એમને. ઓકે, ખાસ એક ઉદાહરણ છે પેલા જયારે શાંતિની પ્રસ્તાવના લઈને જવાનું હોય છે. રાઈટ, તો બલરામજી કહે છે કે ના હું તો નહીં જઉં, કે મારો તો ગુસ્સો એવો છે, મને ના પાડશે ને તો ત્યાં હું ધરતી માથું અલગ કરી દઈશ, કે તું જા, કે તને સમજાવતા સારું આવડે છે. કૃષ્ણજી કે સારું હું જઉં છું. કૃષ્ણજી બહારથી બધો જ પ્રયત્ન કરી રહ્યા છે,
કે ભાઈ યુદ્ધ ના કરવું જોઈએ, અને પાંડવો તો કેવા છે કે આમ ક્ષત્રિય છે અને એ માગી ના શકે, એટલે તું 5 ગામ આપી દે, નાના નાના સૌથી નાના 5 ગામ આપી દે તો જીવી લે છે. બહારથી બધો પ્રયત્ન કરી રહ્યા છે. દુર્યોધન કહે છે કે નમે જાનાતિ મે ધર્મમ નમે મતિ પ્રતિષ્ઠતિ. હું ધર્મ જાણું છું પણ એમાં મારી મતિ નથી જતી. હું અધર્મ જાણું છું પણ એમાં મારી મતિ જાય છે. એટલે કે મને ખબર પડે છે શું સાચું છે શું ખોટું છે, પણ સાચું હું કરી નથી શકતો ને ખોટું હું છોડી નથી શકતો. દુર્યોધન કન્ફેસ કરે છે આખી રાજ્યસભામાં, શ્રી કૃષ્ણજી સામે, ધૃતરાષ્ટ્ર સામે, બધા સામે. એ કન્ફેસિસ કે મને મારી મતિ નથી જતી. મને ખબર છે ધર્મ શું છે, એમાં મારી મતિ નથી જતી. મને ખબર છે અધર્મ શું છે, એનાથી મારી મતિ છૂટતી નથી. Krishna within doesn't allow, right? કૃષ્ણજી પોતે પ્રયત્ન કરી રહ્યા છે કે યુદ્ધ ના થાય દુર્યોધન માટે, અને એ માટે બહારથી જુઓ તો બધા પ્રયાસ કે પાંડવોએ મને નથી કીધું પણ હું કહું છું મારી તરફથી, હું મનાવી લઈશ પાંડવોને, ખાલી 5 ગામ આપી દે, રાઈટ? દુર્યોધન કહે છે મારાથી મને ખબર છે ધર્મ શું છે, આ કાંટ. એટલે જ્યારે પણ આપણે કોઈને કૃષ્ણ ભાવનામૃત આપવાનો પ્રયત્ન કરતા હોઈએ, આપણે એને કહીએ ભાઈ તું એટલીસ્ટ 11 વખત હરે કૃષ્ણ મહામંત્ર કર, હા થોડુંક તું ભગવદ્ ગીતા સાંભળ, થોડુંક ભાગવતમ સાંભળ. ક્યારેક તમને લાગે કે આ પથ્થર પર પાણી કંઈ બિલકુલ કેમ નથી અસર થતી? બિકોઝ કૃષ્ણ વિધિન ડઝન્ટ અલાઉ. દેટ ડઝન્ટ મીન કે આપણે ટ્રાય નહીં કરવાનું, કારણ કે ટ્રાય કરવાથી કૃષ્ણને બહુ ગમે છે કે ઓકે હી ઇઝ ટ્રાઇંગ અગેન્સ્ટ હી ઇઝ, જે પેલો સામેનો માણસ છે એના કર્મની અગેન્સ્ટમાં આપણે ટ્રાય કરી રહ્યા છીએ કે એનું સારું થાય, એટલીસ્ટ એ કંઈક કરે, રાઈટ? તો કૃષ્ણ ડઝન્ટ એલાઉ દેટ. જ્યારે વિદુરજી, આઈ થિંક વિદુરજી ધૃતરાષ્ટ્રને આખી જિંદગી ક્યાં કરે છે કે તું આ ખોટું કરી રહ્યો છે, તારે આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, નથી થતું. અને પછી જ્યારે છેલ્લે આપણે આમાં જ જોઈશું, છેલ્લે જ્યારે પાંડવો રાજા બની ચૂક્યા હોય છે ને ત્યારે એ આવીને જેમ કહેવાય ને કે ગરમ લોઢા ઉપર ધાર દઈને હથોડો મારે છે, અને ધૃતરાષ્ટ્ર તુરંત તૈયાર થઈ જાય છે. રોજ સવારે યુધિષ્ઠિર મહારાજ પગે લાગવા આવે રાજસભામાં જતા પહેલા, જોવે છે તો એ રાત નીકળી ગયા હોય છે, રાઈટ? When Krishna allows, then it happens. એટલે we should consider ourselves very fortunate કે આપણને હરે કૃષ્ણ મહામંત્ર જપ કરવાની ઈચ્છા થાય છે, આપણને ભગવદ્ ગીતા ભાગવતમ સાંભળવાની ઈચ્છા થાય છે, ભગવાનને ભોગ લગાવવાની ઈચ્છા થાય છે. This doesn't happen until and unless Krishna within allows that, right? નાની નાની વસ્તુ છે, આપણને થાય કે એમાં શું ફાયદો થવાનો છે, પણ this is not happening for everybody. બધા માટે આ શક્ય નથી થતું. આપણે કરી શકીએ છીએ, ધેટ મીન્સ કે આપણને આશીર્વાદ પ્રાપ્ત છે, રાઈટ? એટલે કૃષ્ણજી બહુ સરસ અહીંયા કહેવાય ને કે પેલા આપણે ભાષામાં કહીએ તો હી ઇઝ પ્લેઇંગ. કૃષ્ણજી યુધિષ્ઠિર મહારાજને અંદરથી સમજવા નથી દેતા. આની થોડીક ચર્ચા કાલે. વેરી ડિપ્લોમેટિક, યસ, યુ આર રાઈટ. સો થોડીક ચર્ચા કરીને આપણે આગળનો શ્લોક લઈશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનકોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, હરે કૃષ્ણ.